તો હવે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી તમે ઘર બેઠા અનએકેડમીના એપ્લિકેશન દ્વારા કરી શકો છો। અહીં અનએકેડમીમાં તમને ટોપ એજ્યુકેટર દ્વારા છે બેસ્ટ લેવલની તૈયારી કરાવવામાં આવશે। તો તમે અહીં જોઈ શકો છો ટોપ એજ્યુકેટર દ્વારા છે તમને બેસ્ટ લેવલની જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવવામાં આવશે। તો શા માટે અનએકેડમી બેસ્ટ છે? તો અહીં ડેઇલી લાઈવ ક્લાસીસ, લાઈવ ટેસ્ટ અને ક્વિઝ, સ્ટ્રક્ચર કોર્સ અને અનલિમિટેડ એક્સેસ છે તમે અનએકેડમીની એપ્લિકેશનનો કરી શકો છો। અનએકેડમીના કી ફીચર વિશે વાત કરીએ તો એક તો તમે ઘર બેઠા તૈયારી કરી શકો, ઉપરાંત લાઈવ ક્લાસીસ દ્વારા તમારા ડાઉટ ક્લિયર કરી શકો છો, ઉપરાંત પર ડેનો ખર્ચ 17 રૂપિયા જેટલો જ આવે છે, ઉપરાંત ફ્રી ક્લાસીસ પણ તમે છે અહીં તેનો લાભ લઈ શકો છો અને તમારું સબસ્ક્રિપ્શન છે તમે અહીં ઈએમઆઈ કે જે હપ્તા દ્વારા પણ છે તમારું સબસ્ક્રિપ્શન તમે લઈ શકો છો। સબસ્ક્રિપ્શન પ્લાન વિશે વાત કરીએ તો 1 મહિનાનો પ્લાન 1400 રૂપિયા છે અને 12 મહિનાનો પ્લાન 7000 રૂપિયાનો રહેલો છે। આ ઉપરાંત તમે 3 મહિના અને 6 મહિનાનો પ્લાન પણ લઈ શકો છો। તો આ પ્લાન લ્યો ત્યારે તમે છે જીપીએસસી વાયટી જે રિડીમ કોડ તેમાં એડ કરશો તો તમને છે ત્યાં ડિસ્કાઉન્ટ જોવા મળશે। તો જરૂરથી જીપીએસસી વાયટી જે રિડીમ કોડ છે તેનો ઉપયોગ કરજો। તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં। તો મિત્રો આપણે કાયદાની જે સિરીઝ ચાલુ કરી છે તેમાં આઈપીસીના જે મહત્ત્વપૂર્ણ પ્રશ્નોનો ભાગ 1 મૂકેલો હતો। તો આજના વિડીયોમાં આપણે છે આઈપીસીના મહત્ત્વપૂર્ણ ભાગ 2 મૂકી રહ્યા છીએ, જેમાં પણ આપણે 25 મહત્ત્વપૂર્ણ પ્રશ્નોનો જે વિડીયો મૂક્યો છે। તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, વિડીયોને જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અવશ્ય એકવાર સબસ્ક્રાઈબ પણ કરી દેજો। તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ। તો 26મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારાની કયા પ્રકરણમાં છે તે સામાન્ય સમજૂતી વિશેની જોગવાઈઓ આપવામાં આવેલી છે? તો જવાબ આપશે પ્રકરણ 2માં છે તે આ સામાન્ય સમજૂતી વિશેની જોગવાઈઓ ભારતીય ફોજદારી ધારામાં છે તે જોવા મળે છે। ત્યારબાદ 27મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારા મુજબ જોઈએ તો કેટલા પ્રકારની કેદની સજા હોય છે? તો જવાબ આવે છે 2 પ્રકારની છે કેદની સજા રહેલી હોય છે। તેમાં પહેલું છે સખત કેદ હોય છે અને બીજું છે સાદી કેદ। એમ 2 પ્રકારની જે સજા છે કેદની તે જોવા મળે છે। ત્યારબાદ 28મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારા મુજબ કઈ કલમમાં એકાંત કેદની સજા થઈ શકે છે? તો જવાબ આવશે કલમ 73 મુજબ છે એકાંત કેદની સજાની જોગવાઈઓ છે તે ભારતીય ફોજદારી ધારામાં જોવા મળે છે। ત્યારબાદ આપણે 29મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારા મુજબ વધુમાં વધુ કેટલા સમય માટે છે એકાંત કેદની સજા થઈ શકે છે? તો જવાબ આવશે વધુમાં વધુ છે 3 મહિનાથી વધુ છે તે આ એકાંત કેદની સજા કરી શકાતી નથી। વધુમાં વધુ 3 મહિના સુધી છે એકાંત કેદની સજા થઈ શકે છે। ત્યારબાદ 30મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારા મુજબ જ્યારે કોઈ ગુનેગાર કેદ અને દંડ બંનેની શિક્ષાને પાત્ર હોય અને જો તે દંડ ન ભરે તો અદાલત તેને દંડ ન ભરવા બદલ વધુમાં વધુ કેટલી સજા થઈ શકે છે? તો જવાબ આવશે ગુના માટે નક્કી કરેલી કેદની સજા વધુમાં વધુ 1/4 મુદત છે તેની કેદની વધારવામાં આવે છે જો તે દંડની રકમ ભરે નહીં તો। ત્યારબાદ 31મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાના કયા પ્રકરણમાં છે તે સામાન્ય અપવાદો વિશે જોગવાઈ કરવામાં આવી છે? તો જવાબ આવશે પ્રકરણ 4માં છે તે આ સામાન્ય અપવાદો વિશેની જોગવાઈઓ છે તે ભારતીય ફોજદારી ધારામાં કરવામાં આવી છે। ત્યારબાદ 32મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ મુજબ ન્યાયિક રીતે કાર્ય કરતા ન્યાયાધીશનું કૃત્ય છે તે ગુનો બનતો નથી? તો જવાબ આવશે તે કલમ 77માં જણાવવામાં આવેલું છે। ત્યારબાદ 33મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ મુજબ 7 વર્ષની અંદરના જે બાળક છે તેને કરેલું કૃત્ય છે તે ગુનો બનતો નથી? તો જવાબ આવશે કલમ 82માં છે આ દર્શાવવામાં આવેલું છે કોઈ 7 વર્ષથી નાનો બાળકે જો કોઈ કૃત્ય કર્યું હોય તો તેને છે ગુનો ગણવામાં આવતો નથી।
ત્યારબાદ 34મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ મુજબ છે અસ્થિર મગજની વ્યક્તિએ છે જો કોઈ કૃત્ય કર્યું હોય તો તે ગુનો બનતો નથી? તો જવાબ આવશે કલમ 84માં છે તે જોગવાઈ દર્શાવવામાં આવેલી છે કે અસ્થિર મગજનો વ્યક્તિ જો કોઈ ગુનો કરે તો તેને ગુનો ગણવામાં આવતો નથી. ત્યારબાદ 35મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ મુજબ પોતાની ઈચ્છા વિરુદ્ધ કરાયેલા નશાને કારણે નિર્ણય ન કરી શકે તેવા વ્યક્તિએ કરેલું કૃત્ય, એટલે કે કોઈ વ્યક્તિને છે તે ગેરકાયદેસર રીતે તેના ઈચ્છા વિરુદ્ધ છે તેને નશો કરાવવામાં આવ્યો હોય અને ત્યારબાદ જો તે કૃત્ય કરે તો તેને જે ગુનો જે બનતો નથી તેનો, તો તે કઈ કલમમાં દર્શાવવામાં આવેલું છે? તો જવાબ આવશે તે કલમ 86માં દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ 36મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ મુજબ છે અકસ્માતથી થયેલું કૃત્ય ગુનો બનતો નથી? તો જવાબ આવશે કલમ 80માં છે તે દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ 37મો પ્રશ્ન જોઈએ તો આઈપીસીની કઈ કલમમાં હકીકતની ભૂલ એ ગુનો નથી? તો જવાબ આવશે કલમ 76માં આ દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ 38મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ દ્વારા રમતગમતની પ્રવૃત્તિ દરમિયાન મૃત્યુ કે મહાવ્યથાના ઈરાદા સિવાય સંમતિથી કરેલું કૃત્ય ગુનો બનતું નથી? તો જવાબ આવશે કલમ 87માં આવું જણાવવામાં આવેલું છે કે રમતગમતની જે પ્રવૃત્તિ દરમિયાન જો કોઈ ઈર્જા થાય તો તેમાં જો મૃત્યુ થાય તો તે ગુનો ગણવામાં આવતો નથી. ત્યારબાદ 39મો પ્રશ્ન છે ભારતીય ફોજદારી ધારાની કઈ કલમમાં સ્વબચાવનો અધિકાર એ ગુનો નથી? તો જવાબ આવશે કલમ 96માં જે સ્વબચાવ છે તે અધિકાર છે તે કોઈ ગુનો નથી તેવું દર્શાવવામાં આવ્યું છે. ત્યારબાદ 40મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ સ્વબચાવના અધિકારને મર્યાદિત કરી સ્વબચાવ માટે જરૂરી તેની વધુ નહીં પણ હાનિ કરવાની પરવાનગી આપતું નથી? તો જવાબ આવશે તે કલમ 99માં દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ 41મો પ્રશ્ન જ્યારે વ્યક્તિ સમક્ષ જાહેર નોકરનું રક્ષણ કે મદદ મેળવતો પૂરતો સમય હોય ત્યારે તે વ્યક્તિ સ્વબચાવનો અધિકાર પ્રાપ્ત થાય છે? તો કે ના, જ્યારે જે જાહેર નોકર હાજર હોય ત્યારે છે વ્યક્તિને સ્વબચાવનો જે અધિકાર છે તે પ્રાપ્ત થતો નથી. ત્યારબાદ 42મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાના કયા પ્રકરણમાં છે દુષ્પ્રેરણ વિશેની જોગવાઈઓ કરવામાં આવી છે? તો જવાબ આવશે પ્રકરણ 5માં છે આ દુષ્પ્રેરણ અંગેની જોગવાઈઓ છે તે ભારતીય ફોજદારી ધારામાં જોવા મળે છે. ત્યારબાદ 43મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારામાં કઈ કલમમાં દુષ્પ્રેરણ કે મદદગીરીની વ્યાખ્યા આપવામાં આવી છે? તો જવાબ આવશે કલમ 107માં છે આ દુષ્પ્રેરણ કે મદદગીરીની વ્યાખ્યા આપવામાં આવેલી છે. ત્યારબાદ 44મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારામાં કયા પ્રકરણમાં દુષ્પ્રેરણ કે મદદગીરીની વ્યાખ્યા આપવામાં આવી છે? તો જવાબ આવશે તે છે કલમ 108માં આપવામાં આવી છે. ત્યારબાદ 45મો પ્રશ્ન ભારતમાં રહીને એ નામનો વ્યક્તિ પાકિસ્તાનની વસ્તીમાં બ નામના વ્યક્તિને પાકિસ્તાનમાં અન્ય કોઈ વ્યક્તિનું ખૂન કરવા ઉશ્કેરે છે તો કયા ગુના માટે જવાબદાર ઠરે છે? તો જવાબ આવશે કલમ 108A મુજબ છે ભારત બહાર કરેલા ગુનાઓમાં છે ભારતમાંથી મદદગીરી જે ગુનામાં તેઓ છે ગુનેગાર જવાબદાર ઠરે છે. ત્યારબાદ 46મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારાની ભૂલની જોગવાઈ કરવામાં આવી છે? તો જવાબ આવશે કલમ 79માં છે કાયદાની ભૂલની જોગવાઈ છે ભારતીય ફોજદારી ધારામાં કરવામાં આવી છે. ત્યારબાદ 47મો પ્રશ્ન ભારતીય ફોજદારી ધારાના કયા પ્રકરણમાં ગુનાહિત કાવતરા વિશેની જોગવાઈઓ છે તે કરવામાં આવી છે? તો જવાબ આવશે પ્રકરણ 5Aમાં છે તે ગુનાહિત કાવતરા અંગેની જોગવાઈઓ કરવામાં આવેલી છે. ત્યારબાદ 48મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારામાં કઈ કલમમાં ગુનાહિત કાવતરાની વ્યાખ્યા આપવામાં આવી છે? તો જવાબ આવશે કલમ 120Aમાં છે તે આ ગુનાહિત કાવતરાની વ્યાખ્યા છે
તે ભારતીય ફોજદારી ધારામાં કરવામાં આવી છે। ત્યારબાદ 49મો પ્રશ્ન જોઈએ તો ભારતીય ફોજદારી ધારામાં કઈ કલમમાં ગુનાહિત કાવતરાના બદલે શિક્ષાની જોગવાઈ કરવામાં આવી છે? તો જવાબ આવશે કલમ 120B છે। જો ગુનાહિત કાવતરું કર્યું હોય તો તેના બદલાની શિક્ષાની જોગવાઈ છે તે આ કલમ 120B છે તે કરવામાં આવી છે। 120A છે તે ગુનાહિત કાવતરાની વ્યાખ્યા આપવામાં આવી છે, ત્યારે 120B છે આ ગુનાહિત કાવતરા બદલ શિક્ષાની જોગવાઈ છે તે આ કલમમાં છે, ભારતીય ફોજદારી ધારાની કલમમાં જોવા મળે છે। ત્યારબાદ આપણે જોઈએ 50મો પ્રશ્ન, ભારતીય ફોજદારી ધારામાં કયા પ્રકરણમાં રાજ્ય વિરુદ્ધ ગુનો વિશે જોગવાઈ કરવામાં આવી છે? તો જવાબ આવશે પ્રકરણ 6માં છે રાજ્યના વિરુદ્ધ ગુના વિશેની જોગવાઈઓ છે તે ભારતીય ફોજદારી ધારામાં કરવામાં આવી છે।